કે હાલો આપણે જખવાડની જગતમાં આપણા બનેવી પાસે જાવી. હાથ હપ કરી હાલતા થાય, હાલતા હાલતા જખવાડની જગતમાં જક્ષી દાદા પાસે આવે. પણ જગત ની અંદર હાળા બનેવીનો પ્રેમ બહુ મોટો મિત્રો. પોતાના હાથે હાળાને ભાળ્યા જક્ષી દાદાના આનંદનો કોઈ પાર ગયો નહીં. હાથ એને કેવો આદર ભાવ દઈ મહેમાન ગતિ કરાવા. રાજા એકથી મહેમાન ગતિ કરાવે અમારે મહેમાન ગતિ કરાવે. હવારનો પોર થાય હાથ ને બેહરી જક્ષી દાદા પૂછે છે, અરે મારા હજો એ ઘરે હાથે ને કેમ આવવું પડ્યું? કે બનેવી અમારા ગામની માલપા કાળ પડ્યો છે, છોકરાને ખાવા દાણા નથી, કોઈ નાણા. જક્ષી દાદા વાત કરે, હા બાપા તમારા છોકરા એ મારા છોકરા છે. દાદા જક્ષીને માતાજીની દયા કોઠાના હાણે રૂપિયા હાથ એને એક એક કુંડા કહાળી રાણી સાહેબ રૂપિયાની ભરી દીધી. પ્રેમથી મહેમાન ગતિ કરાવી અને વિદાય આપે છે. જખવાડની જગત મેં કે હાથે હાલી નીકળ્યા પણ જક્ષી દાદા પાસે માયા ભાળી થયા. રાજપરની જગ્યામાં જઈ એક દિવસ બે દિવસ હાથે ભેળા થઈ વિચાર કરે કે જક્ષીડા પાસે માયા ઘણી છે, આપણે બોન આપણા કીધા બહાર નહીં જાય. એકદમ શેતરીને રાજપરની જગ્યામાં લાવી અને આપણે જક્ષીને મારી નાખવી કે છે. થોડોક સમય ગયો, હાથે હપ કરી અને પાછા જખવાડની જગ્યામાં આવે છે. મારા દાદા જગદીશની નજરો પડી, મારું હાયર હગુ આદર ભાવ આપી મહેમાન ગતિ કરાવી અને હાથે ને પૂછે કે ફરીને કેમ આટો થયો? હાથે વાત કરે, બનેવી હગાલે વાલા હગા દુકાળે વાલા દાણા શેટેથી ડુંગર અળિયામણા પાસે જઈ જોવત પાણા હગાએ મેલી હેંજા માવતરે મેલ્યા બાળ. અમારા ગામમાં કાળ પડ્યો, કોઈ મહેમાન ગતિ કરતું નથી. તો બનેવી અમારા ગામની મહેમાન ગતિ કરો ને તો અમને કઈ થઈ જાય.
મારી બોન ભલે આવે અમારા ભાણ્યાને ભલે આવે અમારા ગામની મહેમાન ગતિ કરો તો ગતિ થઈ જાય જક્ષી દાદા હાફદા થઈ જાય છે પણ માં લકડીને તો ખબર હતી કે મારા પીડિયા ખુદલ છે માં લકડી ના પડે રહેવા દો આપણે નથી જવું કે ગાંડી આટલા આગ્રહથી આપણને લેવા આવ્યા એમના ગામમાં કાળ પડ્યો છે અને આવામાં આપણે મહેમાન ગતિએ ન જાવી તો આપણે ઉડા લાગી શ્રાવણ જેવા ભાદર લકડી ના પડે રવા જો નથી જાવું ગુડા વાળનો ચડવો હાથ પેઢીએ ગુડો વાળે પણ માં લકડીની વાત જક્ષી દાદાએ માની નહીં ખાબદા થઈ હાલી નીકળ્યા પોતાનું ધર્મ ગણાય ઉપસકન કરે વારે પણ તોય જક્ષી દાદા સમજ્યા નહીં અને તાસપરની જગ્યામાં હાલી નીકળ્યા જક્ષી દાદા માં લકડી અને હારે એક એમનો દીકરો હાલતા હાલતા ટ્રાન્સફરની જગ્યામાં આવે છે હાથે વાત કરે બનેવી હાલો આપણે વગડે જાવી પણ માં લકડી ના પાડે મારા બંધીઓ તમારા બનેવી કોઈ દી વગડો જોયો નથી કોઈ દી વગડો પાડ્યો નથી અને એમને નથી આવવું તમારે હાથે ને જવું હોય તો જાઓ વાત કરે બેન તને અમારી પર વિશ્વાસ નથી અમારે હાથે ને વાંધો આવે પણ મારા દેવીને કોઈ દી વાંધો આવવા દેવી નહીં જક્ષી દાદા વાત માને નહીં હાથે હાળાની ભેળા વગડે હાલી નીકળ્યા
બંદરામાં લઈ જઈ બાર બાર ગૌ માથે શીડાની રાડી કોઈ સાંભળે નહીં. માધવ રાત ભાંગી ગઈ, રાત નો ગુઢો ભાંગેલો અઘોર જંગલની માલપા બાર બાર ગૌ માથે સક્ષીડાની રીડો કે રાડ કોઈ સાંભળે નહીં. આવી જગ્યામાં જઈ અને દાદા સક્ષીને ઉભો રાખી ફાતોએ ઘેરાવો ઘાલ્યો અને કેડમાંથી સરી કાઢીને સોય ચાલ્યો તા સક્ષી દાદાને ખબર પડ્યો કેડમાંથી સરિયું કાઢી શીડાને ખબરું પડી દેવા જો મરજો કોઈ મારી લાઠી મસ્કરી કરો છો કે મારા જક્ષીડાનું આવી રહ્યું છે. હા તો જે વાત કરેલા ઝાલીને ઢાળી દો કે છે. જક્ષી દાદાને ઝાલી અને ધરતી માથે ઢાળી દીધા. ગળે સરી મેલી, શરીરની ધાર બંધાઈ ગઈ. હાથ में गले श्रीयू मेली श्रीनी धारू बंधेली. ए दादो सक्षी एक आंखમાં શ્રાવણ બીજીમાં ભાદરવો કાળી કરગર કરે રે મારા હાલ્યો. મેં તમારી ઉપર વિશ્વાસ કર્યો, મને વિશ્વાસીને વ્યાડશો ને રહેવા દો. મારા નાના નાના બસડા નબા પાછી છે. મારા ગરીબ માણાનો માળવો વીખી જશે અને મારા છોકરાના બાપા થશે રહેવા દો. પણ કહેવતમાં કીધું છે ભક્તો કવિઓને કે કડવા મીઠા કોઈ દી ન હોય, લાગદાણ વાટી નાખો તો લઈ પંજવાઢી પથારીઓ કરો પણ નગણા ન છોડે દે. સોય વાત કરે ભૂલ્યો ફૂટ પડેલો જાગ્યા સરી હજાય. પણ હાથમાંથી જે નાનો હતો એને દયા આવી. ભાઈ ગમે એમ તો આપણા બનેવી છે અને આપણી બેન જે આપણે માગવી આપણને આપે છે તો એને આપણે શું લેવા મારવો જોઈએ. સોય વાત કરે કે સક્ષી અરે આના માટે રેસી નાખો કે નાનો હતો કગરી ગયો અને દાદા સક્ષી સોય ચાલી હાથના ગળે સરી મેલી દીધી. અઘોર જંગલની માલપા ગ્યાંગડીના જોડે મારા દાદા સક્ષીને કાપી અને શેઢીના ભોરણમાં ભરી દીધા.
श्री निजेरे आई भाया मेरी मां लकड़ी टगमग वाटी जोती थी ए टूटमुट खाटली मां हुता मां लकड़ी टगमग वाट जोए का हाथ भाई आई नौश्री निजेरे उभाया गड़गड़ती डोट मेले हाथ भाई ने पूछे भाई તમારા બનેવી કે બેન અમારા બનેવી એને વગડામાં નોખા પડી ગયા કે આવ્યા નથી આટલી વાત કરી તા લકડીને ખબર પડી ગયો દીકરો જેનું નામ નાખ્યો આંગળીએ દોરી છૂટા છટિયા મેલી ઉઘાડા પગે અઘોર જંગલનો માર્ગ લીધો એ અઘોર જંગલની માલપા ઘા ઘોણે ભાંભોડા નાખતી જાય પોતાના દીકરાને સમજાવતી જાય બેટા તમારા બાપના આ વનરાયની માલપા ઊંઘાડી દીધો છે ધરમ ને વહમો લાગે બાપા જે ગાંગડી ના ઝુંડે દાદા જંશી ને કાપેલા અહીંયા લોહી નું ખાબોચિયું ભરેલું ખાબોચિયામાંથી અવાજ આવ્યો લકડી રોજ નહીં બાપ
કાપ્યા ઈ ગાંગડીના સુડે નાના ભાઈ વેડવાએ માં હુરમઈને ખવારેલું. પણ દાદા જક્ષીનો પોકાર સાંભળી ઓશળા ટપોરા સાંભળી હુરમે હોતે ક્રોધમાન થઈ ગઈ. અરે મારા જક્ષી મારા ખોળે આવતો રે બાપ. લોહીના ખબોચિયામાંથી જે અવકાર થયો, રોષ નહીં લકડી રોષ નહીં, મેં તારી કીધી નો કરી. તારી કીધી નો કરી. આપણી દેવીની હાનમાં સમજો ને હજારી લડકેલ્યો. મેં તારી માથે વિશ્વા નો કર્યો, મારા હગા માથે વિશ્વા કર્યો. રોશની મારી લખડી આપણી જગ્યામાં જતી રહે. હાથ વરાના દીકરા માથા હાથ ફેરવી મારી માં લખડીએ ઓરતો કર્યો મેરી દેવી. હાથ વરાના દીકરા માથે હાથ ફેરવી મારી માં લખડી ઓરતો કર્યો, નબળો નિહાકો પીડ્યો ને. દાદા નાય થયા પાએ મોરલા ઘોડે કળા માંડી ગઈ. ખમા ખમા મારી લખડી તને જાજી ખમાયું, મારા નાય થયા ને જાજી ખમાયું. જે તાજપરિયાએ મારા જક્ષીડાને માર્યો એના હવા હો મોડ બંધા લાડા નો મારું તો મને હુરબી હકદડીને ઓળખે કોણ? મારા કળના શ્યામ મારી દખણી વાર્તા આભમાં આધાર રહ્યો ને ધરતી માથે મારો ધણી. એ જગત માથે કોઈ આધાર રહ્યો ને ઓછી મૂડીઓ હતી લૂંટી છે. માળા વિખાણા મળી હવે કોની હોંચ લઈને જવું કે છે? લેવા દે મારી લખડી મને ઓશિયાળો ટપોરો મારીશ ની. લખડી મને ઓશળો ટપોરો મારીશ નહીં, ઓશળો ટપોરો મને વિહમણ્યું થાય નહીં. તાજપરિયાના હવો હો મોડ બંધા લાડા નો મારું તો મને ભગતતા જેમ ભરીશ નહીં, પણ હવે રોષ નહીં કે છે.
માથિયાને આંગળીએ દોરી ભાંગ્યા પગે જખવાડે હામું હાલી નીકળે છે. મારી દેવી મારી દખણી ના હાડ ક્યાં તારી જગ્યામાં પડે મને ગીત થઈ જાય મારા ગરીબ માણસ હાલ ક્યાં તારી જગ્યામાં પડે મને ગીત થઈ જાય. પણ ધર્મના અમર બોલ જાય નહીં. પૂર્વી હગતડી ગાંડી બની ગઈ. તાજપરિયાના લાડા મારવા માંડી. કોઈ જાન લઈને જતા મારે, કોઈ તોરણ સડતા મારે, કોઈ વળતા મારે. જાન પરણીને પાછી ગામમાં ન આવવા દે. હો મોડ બંદા લાડા મારી નાખ્યા હતા. બાઠે માણા કેટલું માર્યું છે વિચાર કરો તમે. ઓલા નાનો જે હતો જેને દયા આવી હતી એનો એક જ દીકરો રહેલો. અને કોઈ સુપાતર નાચના ઘેરે એનું વહેવાળ કર્યો, હકપણ કર્યો. એ નાચની દીકરીને ખબર પડી કે તાજપરિયાના લાડા કોઈ પરણીને પાછા જાતા નથી. એટલે એને વિચાર કર્યો, ઓહો મારી નાચ બધી જક્ષી દાદાની ખાંભીએ જાગી. એની હારે હાલી નીકળી. અઢી હાથનું સણિયું પહેરી, માથે શક્તિ સગડી, ગળામાં ખાડાનો હાર લઈ અને જક્ષી દાદાના પાળિયા આગળ ઊભી રહી. હે મારા બાપ જક્ષી, મારા બાપે તો મને કોઈ નાણાના બળે માણાના બળે દઈ દીધી છે, પણ હું એક ભાવમાંથી બીજો ભાવ કરીશ નહીં. પણ ઈ બાપ નહીં, આજથી જક્ષી તું મારો બાપ. મને દીકરીને રંડાપો દઈશ નહીં તો તારા પાળિયા માથા પસાડીને મારા પ્રાણ ત્યાગી દઈશ. આવી જ્યાં કલ્પના કરતા નાચના ભુવાને વસી કે મારી નાચ જ્યારે તાજપરિયાની જાન ભણવા જાય તો પરણીને તાજપરમાં ન જવી જોઈએ. પહેલી મારી ખાંભી આવી જોઈએ, જક્ષીડાની ખાંભી આવી જોઈએ. કબૂલ મંજૂર. સમયને જાતા વાર લાગે નહીં. તાજપરિયાની જાન ભણવા જાય, પરણીને જક્ષી દાદાની ખાંભી આવે છે. દક્ષિણાને જગ્યાની માલિક માં રેસી નાખ્યો ને
એ મારી નાચને કોઈને ખબર નથી, મને હુરમી હકતડીને ખબર છે. મારી નાચ શીડાને માર્યો તે સોય ગાલી ગળસરીનું હાથ મેં મેલી. મારા શીડાને માર્યો તે સોય ગાલી અને હાથમાં ગળસરી મેલી હતી. તો તાજપરિયાને જમીન માથે ઢાળી દો અને 100 જણા ચાલીને હાથમાં ગળસરી મેલે તો મને હુરમી હકતડીને ગત થાય છે. ધરતી માથે ઢાળી 100 ચાલીને હાથમાં ગળસરી મેલી તમારી નાચના ભુવન ઉજી. ખમા મારી નાચને, ખમા મારી ક્રિયાતને. જેદી મારા સક્ષીરાને માર્યો તેદી શરીરની ધાર બંધી જઈ હતી. આ ભૂરિયા ખૂટે શરી હજાઈ હતી મારી નાચ. તો એ ભૂરિયા ખૂટે શરી હજાવો તો મને હુરમી હકતડીને કઈ થાય છે. રાજ ભાઈ કોઈ શીડાની રાડે સાંભળા નહીં મળી નાચ. આંગળી ના સુડા ના યવકારી મારા બાપ સક્ષીડાની કસોટી મારી ડોટી નું બાંધી હુરમી મારી માં લખડી ના ઓશાલા ધનની દેવી. હોડા હવાયા જાજરી મારી માં વાણવટી મારા દાદા સક્ષીની દેવી.
ગ્યાલડી સિંધુડી સિંધુરિયા કેળાના મીઠાઈ मेरी माँ ग्यालड़ी मेरी भाडला ना सासर की मेरी माँ शीतला मेरी काली बंगाली नाच नो भिगो ये दादा जगशीनी मावलड़ी में जालो यमारी बावलड़ी तमे तारो यमारी बावलड़ी